નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આ આપણો કમ્પ્યુટર મેન્ટેનન્સ એન્ડ ટ્રબલ વિષયનો 9મો વિડીયો લેક્ચર છે. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સિસ્ટમ બસ વિશે વાત કરવાની છે. બસ એટલે શું, બસના કેટલા પ્રકાર છે, તેમાંથી સિસ્ટમ બસ એટલે શું, તેના કેટલા પ્રકાર છે, તેના વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. તો આવો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયો લેક્ચરની મારી એટલે કે ધવલ પંડ્યા સાથે. ટાઈપ્સ ઓફ બસને ભણતા પહેલાં આપણે ભણવું પડશે કે વોટ ઇઝ બસ. બસની અહીંયા આપણે જે વાત કરીએ છીએ એ કમ્પ્યુટરના સંદર્ભમાં વાત કરીએ છીએ, એટલે કે વિથ રેફરન્સ ટુ કમ્પ્યુટર જ્યારે વાત કરીએ ત્યારે બસ એટલે બંચ ઓફ વાયર્સ. બે પ્રકારની મેઇનલી બસ આવે, સિસ્ટમ બસ અને આઈઓ બસ. હવે બંચ ઓફ વાયર્સ એટલે શું, આપણને પહેલો પ્રશ્ન આ થાય તો જ્યારે આપણા એક કોમ્પોનન્ટમાંથી કોઈ ડેટા, કોઈ એડ્રેસ, કોઈ ઇલેક્ટ્રિસિટી, કોઈ પાવર આવી વસ્તુને કોઈ બીજા કોમ્પોનન્ટ સુધી પહોંચાડવી હોય તો તેના માટે આપણે શું કરવું પડશે તો કે તેની સાથે વાયરિંગ કરવું પડશે. આઈધર સોલ્ડરિંગથી કરો, કોપર વાયરને સોલ્ડરિંગ કરીને કરો, અથવા તો ફિઝિકલ વાયર્સ રાખો તો પણ ચાલે, અથવા તેનો સૌથી સહેલો ઉપાય અને જે આપણા કમ્પ્યુટરના મધરબોર્ડની અંદર યુઝ થાય છે તે છે બસીસ યુઝ કરવાનો. તો અહીંયા બે પ્રકારની બસીસ છે, એક છે સિસ્ટમ બસ અને એક છે આઈઓ બસીસ. સિસ્ટમ બસ એટલે કમ્પ્યુટરના મેજર કોમ્પોનન્ટ જેમ કે આપણા રેમને સીપીયુ સાથે કનેક્ટ કરવું, અથવા સીપીયુની મેમરી જે હોય એને રેમ સાથે કનેક્ટ કરવી, અથવા તો તેને મધરબોર્ડ સાથે કનેક્ટ કરવું. તો આ દરેક પ્રકારના જે મેજર કોમ્પોનન્ટ છે તેને કનેક્ટ કરવા માટે જે બસીસનો યુઝ થાય એને કહેવામાં આવે છે સિસ્ટમ બસ. અને બીજા પ્રકારની જે બસ છે એને કહેવામાં આવે છે આઈઓ બસીસ. હવે અહીંયા આઈઓ બસીસ શું છે તો કે કમ્પ્યુટરના ઇનપુટ આઉટપુટ ડિવાઇસીસ અથવા તો પેરિફરલ ડિવાઇસીસ જેટલા છે તેને કનેક્ટ કરવા માટે જે બસ યુઝ થાય તેને આઈઓ બસ કહેવાય. તેમાંથી આજે આપણે સિસ્ટમ બસ વિશે માત્ર માહિતી મેળવવાની છે, કારણ કે સિસ્ટમ બસના પોતાના 7 થી 8 પ્રકાર છે, એવી જ રીતે આઈઓ બસીસના 8 થી 9 પ્રકાર છે. તો કહેવાનો મતલબ કે આટલા બધા અલગ અલગ પ્રકારની બસીસ છે, તો તેમાંથી આપણે સિસ્ટમ બસ વાળો પાર્ટ આ લેક્ચરની અંદર અને આઈઓ બસીસ વાળો પાર્ટ નેક્સ્ટ લેક્ચરની અંદર ભણશું. તો સિસ્ટમ બસની જો વાત કરીએ તો સિસ્ટમ બસ મેઇનલી આટલા પ્રકારની આવે છે. સૌથી પહેલી જે બસ છે તે એફએસબીથી ચાલુ કરી અને ત્યારબાદ મેમરી બસ, કંટ્રોલ બસ, એડ્રેસ બસ, ડેટા બસ, પાવર બસ અને કોમ્બો બસ, એટલે ટોટલ 7 પ્રકારની આ બસીસ છે કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. નાઉ આગળ જો વાત કરીએ તો સૌથી પહેલી બસ આવે તે છે ફ્રન્ટ સાઇડ બસ અથવા એફએસબી બસ. આપણે ફ્રન્ટ સાઇડ બસનો ઉપયોગ પ્રોસેસરને સિસ્ટમ મેમરી અથવા તો આપણી રેમ અથવા પ્રાઇમરી મેમરી, અહીંયા કોઈ પણ શબ્દ યુઝ થઈ શકે, પ્રોસેસરને મેમરી કોમ્પોનન્ટ આપણું જે પણ હોય તેની સાથે કનેક્ટ કરવા માટે આપણે યુઝ કરીએ છીએ. પણ અહીંયા યાદ એ રાખવું કે સેકન્ડરી મેમરી નહીં, પ્રાઇમરી મેમરીને કનેક્ટ કરવા માટે, એટલે નોર્થ બ્રિજને પ્રોસેસર સાથે કનેક્ટ કરવા માટે પણ આપણે લોકો ફ્રન્ટ સાઇડ બસનો ઉપયોગ કરી શકીએ. કદાચ આ વસ્તુ અત્યારે ન સમજાય તો કાંઈ વાંધો નહીં, આવનારા વિડીયો લેક્ચરની અંદર આપણે નોર્થ બ્રિજ અને પ્રોસેસરને કેવી રીતે કનેક્ટ કરવા અથવા નોર્થ બ્રિજ શું છે તેની ચિપસેટના વિડીયો લેક્ચરની અંદર માહિતી મેળવશું. હવે ત્યારબાદ બીજી બસ છે તેને મેમરી બસ કહેવામાં આવે છે. મેમરી બસ છે એ મેઇન મેમરીને મેમરી કંટ્રોલર સાથે કમ્યુનિકેટ કરાવવા માટે યુઝ થશે. મેઇન મેમરી એટલે કે આપણી સિસ્ટમ મેમરી છે, પ્રાઇમરી મેમરી જે આપણે કહીએ છીએ, અથવા તો રેમ જેને કહીએ છીએ, તે રેમને આપણા મેમરી કંટ્રોલર સાથે, મેમરી કંટ્રોલર શું હશે તો જ્યારે કોઈ પણ પ્રકારનું મેમરી કમ્યુનિકેશન કરાવવાનું થશે ત્યારે તે વાયા મેમરી કંટ્રોલર થશે. તો અહીંયા એક મેમરી કંટ્રોલર કરીને ડિવાઇસ હશે, મેઇન મેમરીને પણ તેની અંદર ડેટા રીડ કરવો અથવા રાઇટ કરવો આ દરેક વસ્તુ મેમરી કંટ્રોલર દ્વારા જ થશે. તો આ મેમરી કંટ્રોલર છે તેની સાથે મેઇન મેમરીને કમ્યુનિકેટ કરાવવા માટે મેમરી બસનો ઉપયોગ કરશું. નેક્સ્ટ બસની જો વાત કરીએ તો નેક્સ્ટ બસ છે તે છે કંટ્રોલ બસ. કંટ્રોલ બસનો ઉપયોગ આપણે લોકોએ સીપીયુમાંથી કમાન્ડ સિગ્નલ્સને ફાયર કરવા માટે અથવા તો કમાન્ડ સિગ્નલ્સને પાસ કરવા માટે કરશું. તો કંટ્રોલ સિગ્નલ અહીંયા શું થશે કે કંટ્રોલ સિગ્નલ છે તે સીપીયુમાંથી એક કમાન્ડ સિગ્નલ પાસ કરશે, કોઈ પણ પર્ટિક્યુલર ડિવાઇસ અથવા તો કોઈ પણ કંટ્રોલર સુધી પહોંચશે. તે કંટ્રોલરને કહેશે કે આ ઇન્સ્ટ્રક્શન સીપીયુ સાઇડથી આવી છે, તમારે આ ફોલો કરવાની છે. જ્યારે ત્યાં આગળ તે કમાન્ડ સિગ્નલ પહોંચી જાય તો તેની સાઇડથી એક રિટર્ન સ્ટેટસ સિગ્નલ આપણને મળશે. એટલે કે સપોઝ આપણે એવું
વિચારીએ કે હાર્ડ ડિસ્ક કંટ્રોલરને કોઈ ડેટા રીડ કરવાનો કીધો છે, તો સીપીયુ છે તે કમાન્ડ સિગ્નલ ફાયર કરશે, હાર્ડ ડિસ્ક કંટ્રોલર પાસે જશે તે કમાન્ડ સિગ્નલ હાર્ડ ડિસ્ક કંટ્રોલરને કહેશે કે અથવા તો ઇન્સ્ટ્રક્ટ કરશે કે આ વસ્તુ સીપીયુ સાઈડથી કરવાની કીધી છે. એટલે હાર્ડ ડિસ્ક કંટ્રોલર છે તે તેનું સ્ટેટસ કે અત્યારે આ કામ થશે નહીં થાય, શું કામ નહીં થાય, શું કામ થશે વગેરે વગેરે જેવી માહિતી છે તે સ્ટેટસ સિગ્નલ થ્રુ પાછી મોકલશે. તો એ અહીંયા કંટ્રોલર બસનું કામ થશે. ત્યારબાદ આગળ નેક્સ્ટ બસ આવે છે તે છે એડ્રેસ બસ. બેઝિકલી એડ્રેસ બસ એટલે એડ્રેસ જે કેરી કરે. આની પહેલાના સેમેસ્ટર્સની અંદર તમે એમએલપી અને સીઓએ જેવા સબ્જેક્ટ ભણી ગયા હશો, તેની અંદર એડ્રેસ બસ તમને ખબર જ હશે. બટ સ્ટીલ આપણને અત્યાર સુધી એવું હોય કે તે એડ્રેસ કેરી કરતું હોય. હા, એડ્રેસ કેરી કરે, પણ તે એડ્રેસ છે ઇટ ઇઝ ધ ઇન ફોર્મ ઓફ ઇન્ફોર્મેશન અબાઉટ પર્ટિક્યુલર ડિવાઇસ. અને તે ડિવાઇસની ઇન્ફોર્મેશન જ્યારે સીપીયુને જોતી હોય અથવા તો સીપીયુ સાથે કમ્યુનિકેટ કરવું હોય ત્યારે ડિવાઇસ કમ્યુનિકેટ કરે તે પહેલાં તેનું એડ્રેસ કમ્યુનિકેટ કરી શકે, અથવા તો કમ્યુનિકેશન વખતે જ્યારે તેને એડ્રેસની જરૂર પડે ત્યારે સીપીયુ છે તે એડ્રેસ બસ થ્રુ તે ઇન્ફોર્મેશન મેળવતું હોય છે. આવી જ રીતે એક બસ છે ડેટા બસ. એકચ્યુઅલ ડેટાને પ્રોસેસ કરવો અથવા એકચ્યુઅલ ડેટાને કેરી કરવો કે જે પ્રોસેસ થવા માટે જઈ રહ્યો છે અથવા પ્રોસેસ થઈને આવ્યો છે, તેના માટે આપણે ડેટા બસની જરૂર પડે. ત્યારબાદ એક બસ છે જે છે પાવર બસ, જે મેજોરિટી દરેક કમ્પ્યુટરના મધરબોર્ડ છે તે સૌથી સારામાં સારી જે બસીસ યુઝ કરતા હોય તે પાવર બસ છે, કારણ કે તે કન્ટિન્યુઅસ ફ્લોમાં જવાની છે. કમ્પ્યુટરના દરેક પાર્ટ, દરેક કોમ્પોનન્ટ સુધી ઇલેક્ટ્રિસિટી તો પહોંચવી જ જોઈએ. આપણે સૌથી પહેલા લેક્ચરની અંદર જ કીધું હતું એક ઇલેક્ટ્રિકલ કોમ્પોનન્ટ છે કમ્પ્યુટર, તો તે ઇલેક્ટ્રિકલ કોમ્પોનન્ટને ઇલેક્ટ્રિસિટી પહોંચાડવા માટે પાવર બસની જરૂર પડે છે. ત્યારબાદ એક બસ છે તે છે કોમ્બો બસ. કોમ્બો બસ એટલે બે બસ છે આઈઓ બસીસ, પીસીઆઈ અને વેસા. આ બંને બસીસનું કોમ્બિનેશન એટલે કોમ્બો બસ. આ બસ છે તેનું કામ પણ અલગ અલગ પ્રકારના આઈઓ ડિવાઇસીસ છે તેને સિસ્ટમ બસ થ્રુ આગળ જ્યારે કમ્યુનિકેટ કરાવવું હોય ત્યારે યુઝ થઈ શકે. અહીંયા વેસા બસ અને પીસીઆઈ બસ એટલે શું તે ન ખબર પડી હોય તો કાંઈ વાંધો નહીં. નેક્સ્ટ લેક્ચરની અંદર જ્યારે આપણે આઈઓ બસીસ ભણશું ત્યારે આપણે આ બંને બસીસને ડિટેલની અંદર ભણશું. તો હું એવી આશા રાખું છું કે તમને લોકોને આ વિડીયો લેક્ચરની અંદર સિસ્ટમ બસીસ પ્રોપરલી સમજાણી હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરીથી પાછા મળીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.